महत्वपूर्ण समाचार सामे आवी रहा छे कि जेमा अमित शाह द्वारा जे बैठक करवामां आवी हती ते बैठक पूर्ण थई गई छे। धारासभ्यो साथे केन्द्रीय गृहप्रधान अमित शाहनी बैठक पूर्ण थई गई छे। गांधीनगर लोकसभा क्षेत्रना धारासभ्य साथे बैठक करी हती। मतदाता सुधारणा कार्यक्रम वगैरे जेवा मुद्दाओ पर चर्चा करवामां आवी हती। तो हाल आ बैठक पूर्ण थई गई छे अने ते समाचार सामे आवी रह्या छे। गांधीनगर लोकसभा क्षेत्रना धारासभ्य साथे आ महत्वपूर्ण बैठक हती के जेमा तमाम नेता उपस्थित रह्या हता। अरविंद पटेलना निवासस्थाने आ बैठक योजाई हती धारासभ्योनी के जे पूर्ण थई गई छे। मतदार यादी सुधारणा कार्यक्रम अंगे चर्चा करवामां आवी, साथे साथे आगामी चूंटणीने लईने कई प्रकारनी रणनीति राखवी तेने लईने पण चर्चा करवामां आवी हती अने हाल आ बैठक पूर्ण थई गई छे। तो अरविंद पटेलना निवासस्थाने धारासभ्योनी आ बैठक मळी हती। धारासभ्यो अने केन्द्रीय गृहप्रधान अमित शाहनी आ बैठक खूब महत्वपूर्ण हती। मतदार सुधारणा कार्यक्रम अने आगामी चूंटणीमां के कया प्रकारनी रणनीति राखवी तेने लईने समग्र चर्चा करवामां आवी हती ने हाल आ बैठक पूर्ण थई। સંવાદદાતા સચિન પાટીલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી સચિન, બેઠક પૂર્ણ થઈ ગઈ છે, કયા મુદ્દાઓ વિશેષ રહ્યા? એના જે બેઠક છે, બેઠકમાં ચર્ચાઓ થઈ છે ડેવલપમેન્ટના કામોને લઈને. જે એમના વિસ્તારમાં આવતા, જે લોકસભા વિસ્તારમાં આવતા જે કામો છે, અને આવનારા સમયમાં જયારે 2022 ગુજરાત વિધાનસભાની ચૂંટણી થવાની છે, ત્યારે ચૂંટણી પહેલા કામગીરી જે છે એ કયા સ્ટેજ ઉપર છે, કયા સ્તર ઉપર છે, ત્યારે એ બધી બાબતોની સમીક્ષા જે છે સમીક્ષા આજે મિટિંગમાં ચર્ચા કરીને કરવામાં આવી છે. અને આ જે મિટિંગ છે, મિટિંગમાં જે મુખ્યમંત્રી છે જે એમના મત વિસ્તારમાં આવે છે ભૂપેન્દ્ર પટેલ, સાથે સાથે જે ધારાસભ્યો આવે છે, ધારાસભ્યો પણ હાજર રહ્યા, સાથે સાથે અમદાવાદ શહેરના જે ભાજપના પ્રમુખ છે, શહેર પ્રમુખ અમિતભાઈ શાહ પણ હાજર થયા. ગાંધીનગરના મેયર અને ડેપ્યુટી મેયર પણ એમની મુલાકાતે અહીંયા આવ્યા હતા. અને આપ જોઈ પણ શકો છો અત્યારે કે અમિતભાઈ અત્યારે અહીંયાથી રવાના થઈ રહ્યા છે. અને એક બીજી મિટિંગ એમની જે છે એ બની શકે છે કે અમદાવાદ સર્કિટ હાઉસમાં હોય, અને લગભગ એડમિનિસ્ટ્રેટિવ બેઠક આને માની શકાય. અને આ જે બેઠક છે એ બેઠક હમણાં થોડી વારમાં એનએક્સટી સર્કિટ હાઉસ એનએક્સટી સાથે પણ શરૂ થાય એવી શક્યતા છે. અને આ જે મિટિંગ છે, મિટિંગમાં આવનારા સમયમાં જે કામો છે કામોની સમીક્ષાને લઈને કરવામાં આવી હતી. અને જે મિટિંગ છે એમાં કામોનું જે સ્ટેજ છે, કયા સ્ટેજ ઉપર છે, એ બાબતને લઈને વિસ્તૃત ચર્ચા થઈ. બિલકુલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો જે રીતે જણાવી દઈએ કે આ જે બેઠક મહત્વપૂર્ણ કરવામાં આવી હતી તેમાં ચૂંટણી પહેલા કયા પ્રકારની કામગીરી છે તેને લઈને સમગ્ર સમીક્ષા કરવામાં આવી હતી.